કોમ નહીં પણ ગઈડિયાની ત્રણ એટો મેલેલી ચોક હોય જેવું ગોતી નાખજો શું કઉ છું અને એની માં મેહાડીને ઝોપડી જેવી માતા ગોતજો બાપો રાજુ નક્કી વાત હશે બાપો કાળકાનો ભગવાન સાચો હશે અગ્નિનો રોમ સાચો હશે આ રાવણ નું ધીરું ખમા કેનારું સાચું હશે તમારો પ્રભુ એવું કહેશે ને મારો રોમ એવું કહેશે 12-14 થી આગળ ના જતા કેટલા બન્યા હું 14 માતા છું અબડ્યું તો મેડી ઝોપડી ન આજથી 42 વર્ષ પેલા કોકના તો દેણું કરવા મોકલી છે એવું નાખો તો બાપો મારી શિકોદર રમતી હોય મારા 12 બીજના ધણીને યાદ કરીને ગાવું બરોબર હું વનમાં દોડતી હશું તો નક્કી આ ઝોપડી જોડે મેળી જોડે કોકના શેતરનો હિસાબ ના લઈ આવો તો મારું નામ માતા નહીં અને શેતર કોક નું લેવા મોકલી હશે ભાઈ તો હું વહેના ગોદરાની માતા બરોબર હારોહાર જો રેડી હશું બાપો નિહળાઈ ને કરું અને ફરી દાડો બને ચૈતર ઉતરાણ ફરી માડવો લઈને ઘેર ના વળું તો મારું શીખવતો નક્કી વાત સાચી હશે તે દર તમારી કુવાસી કોક ના દુઃખ પડી તેવો મારો પ્રભુ કહેશે તમારી કુવાસી કોક ના દુઃખ પડ્યું છે હું કઉ છું માતા કઉ છું જગત ના દોરા ધાગા કરી વળ્યા પણ વેણ નતો આવતો શું કઉ છું એક દાડો તો કુવાસી ના ફોટા ઉપર કારો દોરો બેઠો તેવું નક્કી બરોબર બોલી હશું ભાઈ મોય ડબ્બા મિલ્યો તેવું નક્કી ના ગોતી નાખો તો મારું શીખો મારી શીખોતર હોબર તું બોલું એટલે હોનાની નક્કી રોય તું બોલું એટલે મારો સવાર બોલો ના બોલ્યો બરોબર મોનવાનું મારી દુખિયારાના દુઃખ ભાગનારી મારી વર્ષો દુખવાની વો માતાઓ નક્કી વસ્તીનો દહકો ખોવાઈ જેવું હું માતા કઉ છું અને આ દહકો બહાર જઈને પડ્યો ગણો છો બાર બન્યા છો બાપુ મારી ડાપા ની ભરેલી પડ્યો છો મામા અને બાર તમારા હાથમાં છે ગણીને તો હાલતી નહીં દુબળો વેપાર કર્યો ખરો
પટેલ છું ને રાવલ છે ઠાકોર છે મારો ચોલી હવા એટલે મારો વેપાર કોદાળો કરતી નહીં, મારો ધોણી કોદાળો ઊભી થઈ ગઈ. તમારી વેરા વેચાઈ ગઈ છે મામા દહપો લૂંટાઈ ગયો છે રાજુ ને કો ગઈડોએ ગાળા વાર્યા હતા મામા એવું મારો પ્રભુ કહેશે, એવું મારો શિવજી કહેશે, એવું મારો શંકર કહેશે, મારા દ્વારકાના નાથને મળીને બોલતી હશે. કોઈ જાદુ નહીં, કોઈ મેજિક કરી નહીં બોલતી ભાઈ. આ તો તમારી પેઢીમાં પડેલું કોણ હશે ને મારા લેખમાં હશે કોણ. ના તમારા ને મારા તારા નહીં, તમારા ને મારા કોઈ ઓળખાણ નહીં રાવળો, પણ કદાચ આ કાળકા જોડે ઓળખાણ થઈ હશે, આ જોગણી જોડે ઓળખાણ થઈ હશે, અને આ સભાની માતા જોડે ઓળખાણ થઈ હશે, તો વહીથી હું હાથ જાલી નારોવાર આવી હશું, તો નક્કી આનો વેપાર કરવાની જવું તો મારું નામ શીખવતો નથી. આવજે આવજે મારી ઓ દરિયાની જેડી જેડી નેર મારી ઓ સિકોતર કમાતર કયલો બોલાવ કયા છો મારી બાવાની માતા લાવ અરે રે દડી જતયા ગુરુ રાખ તો મારી બાવાની અરે રે માતા લાખ બોલો કદી હાથવી નથી ના મોગી જમીનો હાથવી જોઈએ હાથવી થતો તારા જેવો જેવો હાથવ્યો બજારમાં નંગા વગાડ તો મારી બાવાની માતા વગાડ બજારમાં રાજા થઈને ફેરો તો મારી વસઈની સિકોતર ફેરવા કોણ ઓબડી રહ્યો છું રાવળો નાની મોટી પંચ અને પંચનું મૌન રાખીને બોલું છું રાજુ. શું કહું છું અને કોનો કોણ ઓબડી ગયો છું કે દુઃખમાં નક્કી આ વેપાર થયો છે, આ ફૂલોનો વેપાર દુઃખમાં થયો છે, નક્કી હું કોનો કોણ ઓબડી ગયો છું. તો આટલું નક્કી કહું છું રાજુ જીગા કે ગાડીઓ ને બંગલા ને એસી વાળા ઘરમાં રાખીશ તો મારા દેવની ઓળખાણ નહીં પડે. શું કહું છું પણ પગમાં પહેરવાના જોડા નહીં રહે ને તે દાડે ખબર પડશે કે મારું દેરું ચોક ખોવાઈ ગયું છે. તો 24 કલાક રાજુ 24 કલાક ગાડીઓ ને બંગલામાં રાખીશ ને એસી નો ઠંડો વાયરો આવશે ને ખબર નહીં પડે દેરું ચોશે. શું કહું છું પણ માથા તડકો પડે ને તે દાડે ખબર પડે કે દેરું ચોક ખોવાઈ ગયું છે અને એના ઘેર લાવો ને એટલે રાજુ જાજો વેપાર તો કેતી નહીં, 6 મહિના તો બહુ બની ગયા. શું કઉ છું જિંદગી જેવી જીવવી છે આપણા હાથમાં સર આવડો. હું કઉ છું કાકા 5 લાખની ગાડીમાં 50 લાખની ગાડીમાં કોઈ ફેર હોય ભાઈ? હોય ગાડીમાં કોઈ ફેર? 5 લાખની લાવો તો ગાડી એ નહીં હોય, 50 લાખની લાવો તો એ નહીં હોય, પણ હું નક્કી માત્ર એવું કઉ છું કે ફેર હોય. કેવું કઉ છું રાજુ ફેર હોય. 5 લાખની ગાડી હોય ને બમ્ફાવન ખાડો એટલે ખબર પડે નહીં, પેટમાં વચકો પડે એટલે ખબર પડે કે 5 લાખ વાળી છે. શું કઉ છું અને 50 લાખની BMW ફરો ને ભાઈ એટલે પેટનું પાણી ના લવા દે. શું કઉ છું એટલે આપડે ફંટી જેવી જિંદગી નહીં જીવી. જીવાડો ને BMW જેવું ના જીવાડું તો આ જીવન તમે આખું તમે આ દેરાન હોપી દીધું હશે. હજુ તો કોઈ નહીં, હજુ કઉ છું મારા જેવી સિકોતર ગાયબ છે, હજુ મારા જેવી સિકોતર ગાયબ છે. પણ ચિંતા ના કરો, નક્કી જો કદાચ આ ગાદી તપાવી હશે ભાઈ. શું કઉ છું અને આ ફૂલ લીધા હશે અને આ ફૂલ તમે મારા વાવેતરમાં વાયા હશે તો આ ફૂલ કાલ કરમાઈ જાય, પણ જે જમીન ઉપર પડે એ પાછી આ કમળ નાખી લાવો તો મારું નામ દે. એવું આ નાદેદ ની ભાગોરમાં ગવરાઈને જઉં છું ભાઈ, ફરતી વેરાવા ફરતા વાવાઝોડામાં. શું કઉ છું એક નામ નાદેદ નું ના ગૌરવ તો મારું નામ દેહમાં દેરું નથી. એવું ઠાકોર નામું રાખું તો મંજોક હું હોય સિકોતર બરોબર મારી સિકોતર હોબળ આવજે મારી
સિકોતર મારી સિકોતર આવો ઓ માની ઉમર લગે છે પૈસાની ગરમી હશે તો લગીન તારા દેવની ઉમર નહીં પડવા દેખાડો હબુ હબુ નારી હોય વાલો વાલો નારી હોય મમા કીધે મુહાર નારી હોય કાકા કીધે આજો કટક નારી હોય અગાઈ એગાડો મારી સિકોતર ના ઘણા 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 પોતાઈ નવા અરે અરે માં ઉપર રખે છે આજ તો બધા હાઈ ઢોરની ઉંમર થઈ ગઈ પણ બીજો કાકા રસો રોવાય તો બાપની માતા ડોળે મોડવે પાણી પાલો પાયો છે એની જે બનશે જીને જીને આ મોડવે ટાપુ કર્યું છે એની હવની જે બનશે ભાઈ અને કાલ હવાર પર દાડો ઉગ અને હું દરિયાની માતા છું લ્યો વસ્તી હાતર કાલ દરિયો ના ડોરી નાખું રાવળો તમારી વચ્ચે નક્કી એક અપયો પડ્યો છે એવું નક્કી ના ગણું તો મારું નામ માતા નહીં શું કહું છું પણ બરોબર ચૈતર પેલા ઉકેલ થઈ જશે એવું મારો દેવનો ભગવાન કહે છે શું કહું છું કાકા જે દાડે લેપણ નું દેરું બનાવ્યું હતું તે દાડે હું દેરું બેસી લીધું લેપણ એટો મેલી હતી લેપણ નું ચણતર કર્યું હતું તે દાડે મારા જોગણી ના ભગવાન બોલી રહેતા શું કહું છું આવું બરોબર રાજુ મારો રામ કહેતો હશે મારો પ્રભુ કહેતો હશે તો લ્યો વેળા સમય હમણાં ખમાજ કહેવાની હોય મોડવે મજા જ કહેવાની હોય પણ એકલી મજા એમની ભાળ્યાવાની કહી દેવું નકામું પડો ખબર રાજુ વાત સોશિયલ મીડિયાનો જમાનો છો માંથી એકાદ શૂટિંગ ઉતારી જ હોય હોય ને નક્કી કે પોર ચૈતર આવવાની વાર હતી ને વહીની માતા બોલી જીતી હજુ કોઈ વેળ બન્યો નહીં પણ શેતર શેડ્યાવાનો વેળા બન્યો ને એટલા શેતર શેડતી જશું નક્કી એવો દાડો બનશે નક્કી એવી વેળા બનશે શું કઉ છું હોનું હાચવીને હોની કહેવાય શું કઉ છું તમારાનું અનાજ જેવા વસ્તી મળશે એટલે હોનું લઈને ચોજો પણ હોની જોડે પણ આપણી જોડે પરખ નહીં એની એમ બાપ દાદા નું હોનું ચોખ હોય છે એની ઓળખાણ કરી લ્યો એની પરખ કરી લ્યો શું કઉ છું આનું ભણતર ગણતર ભણી લ્યો જગતમાં કોઈને નમવાની વેળા આવવા દો બર્યું મારું છે આટલી વેળા આટલા સભાએ મારો પ્રભુ એવું કહેશે ભાઈ આ મારો રામ આવું રચી રહ્યો છે મારો પ્રભુ રચી રહ્યો છે ફરી વેળા બનશે ફરી આ ચૈતર પૂરો થતા તમારો હરખ નો મળવો ચાક નક્કી એવું ના કરું મારું નામ કઉ છું આ પાછળનું છોકરું ધોણા છે એવું મારો પ્રભુ બોલી રહ્યો છે મારો રામ બોલી રહ્યો છે પણ વસ્તી મજાક મળે છે એવું મારો રામ કે છે પણ છોકરું નાનું છે દેરું નાનું નહીં એની ધડ રાખજો છોકરું પાછળનું છે દેરું નાનું નહીં એવું નક્કી રાખજો અને નમશો તો ગમશો એવું મારો પ્રભુ કે હું કઉ છું નમો એમાં 9 ગુણ છે ભાઈ અને પાણી કરતા પાત્રા થઈને રહેજો એમાં મજા છે એવું મારો પ્રભુ રાજુ નક્કી હું માતા એવું કઉ છું કોકને મારા દીરાની મેદમાં બેવું કોક ની ગાળ ખાતા શીખી જાજો હમી વગરી કરવા રહેતા નહીં પણ હું સિકોતર એવું કઉ છું ભાઈ તમને ગાળ બોલી નવડો બેડો ફેરવો બંદૂક ની ગોળી ઉપર તો ટ્રિગર ઉપર વગરી મેળવી પડે તાર બનો છે શું કઉ છું વગર ટ્રિગરે ભડકો ના કરો તો મારું શીખો આવું ભણતર ભણી ઉતરીશું ભાઈ અને 14 વેદ ભણતર માં ભણેલી છું શું કઉ છું જગતમાં બોલનારા ને પહોંચી વરા એવું કઉ છું મારો ભગવાન એવું કે છે પણ મારા દેરામાં કોદળો વગરી કરતા નહીં હવાર પર દાડો વગર વેપાર કરવાને નીકળું મારું નામ માતા શું કઉ છું જોજો મળીશું તો અમારી નમો રાખ્યો તકલીફ વગર ને મળી હતી તેનું અમારી કર્યું છે ભાઈ શું કઉ છું રબારી ના નિહળે નમું છે એવું મારો ભરભુ કે છે ભાઈ હું કઉ છું એમની ખમા થતી નહીં એમની મજા થતી નહીં નક્કી આજ ખમાન મજા બોલીએ છું શું કઉ છું બોલેલું કુદાડો બોલતી નહીં ધૂણેલું બોલતી આવડતું નહીં વેપાર કર્યો છે જોજો કર્યો આગવો કર્યો છે હું કઉ છું પણ આ વેપારે વાવેતર થઈ ગયું નક્કી રાખજો શું કઉ છું અને નક્કી કોકના 2.5 વીઘાના ખેતરમાં પડી ના જો તો મારું નામ માતા નહીં શું કઉ છું લ્યો હોની જે બનશે હવે ખૂબ મજા કઉ છું કઉ છું આ સૂર્ય કોદળો કાગડાનો સૂર નહીં આવવા દઉં શું કઉ છું
ગાવ જીવો જાગો તો સુધી આ ઘર પણ નહીં જવા દેવું શું કહું છું અને કોયલના ટોકારે પેક ના કરું મારું શું કહું છું તમારી પલાઠી વળોરા વળો અને તમારા જોગણી એટલી ખમા કહું છું તમારી પલાઠીએ સભા ભેરી થઈ જાય અને તમારી પલાઠીએ સભા ઉભી થઈ જાય એવું નક્કી ના લખી નાખો તો મારું મારે વળવાની વેળા છે